સમગ્ર રાજ્યમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, જેમાં હવે ડાંગ અને સાપુતારામાં પણ પલટો નોંધાયો છે. વહેલી સવારે અહીં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. વાદળછાયા વાતાવરણના લીધે ઠંડી પણ વધી છે, તો ડાંગમાં જે રીતે વાતાવરણ પલટાયું છે, સમગ્ર રાજ્યમાં ગઈકાલથી જ વાતાવરણમાં પલટો નોંધાઈ રહ્યો છે. ઠેર ઠેર કમોસમી વરસાદ માવઠું પડી રહ્યું છે, ત્યારે હવે ડાંગમાં પણ આ કાળા ડિબાંગ વાદળો જોઈ શકાય છે. ધુમ્મસભર્યું વાતાવરણ, તો ઠંડીમાં પણ વધારો થયો છે વાતાવરણના કારણે. સાપુતારામાં હાલ વાદળછાયું વાતાવરણ છે, તો હિલ સ્ટેશન સાપુતારા જ્યાં પણ વરસાદ વરસી શકે તે પ્રકારનું આ વાતાવરણ. તો વિવિધ વિસ્તારોમાં જ્યાં વરસાદ વરસ્યો છે, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે જે રીતે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને માવઠું ઠેર ઠેર નોંધાયું, તો ધીમી ધારે ક્યાંક વરસાદ વરસ્યો, ક્યાંક ભારે વરસાદ પણ વરસ્યો હતો. અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. હિમવર્ષા એક તરફ થઈ રહી છે ઉત્તર ભારતમાં, અને તેની અસર રાજ્યના ઉત્તરી ભાગમાં થઈ રહી છે. તો હવે ડાંગમાં પણ તેની અસર વર્તાઈ રહી છે. ડાંગમાં પણ સાપુતારા હિલ સ્ટેશન પર જે વાતાવરણ છે, બિલકુલ વાદળછાયું આ વાતાવરણ જોઈ શકાય છે. તો એક તરફ નજારો રમણીય લાગી રહ્યો છે, પરંતુ બીજી તરફ ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ અને ખેડૂતોમાં ભારે ચિંતા છે. જે રીતે અચાનક વાતાવરણ બદલાયું છે, ઠેર ઠેર વરસાદ વરસ્યું છે, તો કચ્છ બનાસકાંઠા દ્વારકા સહિત તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો ગઈકાલે, અને ડાંગના વાતાવરણમાં પણ હવે પલટો જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા ચાલી રહી છે, અને હજી પણ આગામી બે દિવસ હિમવર્ષા થવાની છે, અને તેના કારણે જ મેદાની વિસ્તારોમાં વરસાદની આગાહી પણ કરાઈ હતી. તેના ભાગરૂપે રાજ્યના ઉત્તરી ભાગમાં અને આ તમામ વિસ્તારોમાં જ્યાં હવે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, તો ડાંગમાં પણ હવે વાતાવરણ પલટાયું છે. ઠંડીમાં પણ વધારો થયો છે. એક તરફ ઠંડીની મોસમ, ત્યારે આંશિક રાહત જે મળવા જઈ રહી હતી ઠંડીથી, ત્યાં એકાએક વાતાવરણ બદલાતા ફરી ઠંડી વધી છે. સ્નેહલ પટેલ માહિતી સાથે જોડાયા છે. સ્નેહલ, ડાંગમાં સાપુતારામાં જે રીતે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કેવું વાતાવરણ, શું આગાહી? વાત કરવાની આવે તો જે ડાંગ જિલ્લાનું ગિરિમથક છે, જ્યાં આગળ ભારે માસ વાતાવરણમાં પલટો રહે છે, ત્યારે આજે સવારે અચાનક ત્યાં આગળ વાતાવરણ વચ્ચે ધુમ્મસભર્યું વાદળછાયું વાતાવરણ વચ્ચે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું, જેને કારણે ત્યાં આગળ ઠંડીમાં વધારો જોવા મળ્યો હતો. જેનાથી જે ત્યાં આગળ જે હાલ જે પ્રવાસીઓ છે, શહેરના ગાય આવતા હતા, તેમને ખુશી જોવા મળી હતી. જી, આભાર સ્નેહલ માહિતી માટે. તો એક તરફ ખુશી છે સહેલાણીઓમાં, પરંતુ ખેડૂતો ચિંતામાં. ઉનામાં પણ વાતાવરણ બદલાયેલું જોવા મળી રહ્યું છે. વાદળછાયું વાતાવરણ અહીં પણ, અને ઠંડી વધી છે વાતાવરણમાં, તો વરસાદ પડવાની શક્યતા પૂરેપૂરી. વરસાદ પડે તો ખેડૂતોને મોટું નુકસાન. ખેડૂતો હાલ ચિંતામાં છે. જે રીતે વાદળ ઘેરાયા છે, તો ઊભો પાક જેને નુકસાન થવાની ભીતિ છે. જીરું, ઘઉં જેવા પાકનું હાલ વાવેતર કર્યું છે ખેડૂતોએ, અને જો વરસાદ વરસે તો આ પાક નિષ્ફળ જવાની ચિંતા છે ધરતીપુત્રોને. ત્યારે હાલ તો વાતાવરણ કંઈક એવું કરી રહ્યું છે કે ખેડૂતોના માથે આ ચિંતાના વાદળ ઘેરાયા છે, અને આ કાળા ડિબાંગ વાદળ જે ઠંડીમાં પણ વધારો કરી રહ્યા છે. ઉના વિસ્તારનું આ વાતાવરણ છે. આકાશમાં જોઈ શકાય છે ઘેરાયેલા આ વાદળો, જે ગમે ત્યારે વરસાદ વરસાવી શકે, અને વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી છે. અહીં ધીમી ધારે વરસાદ વરસી શકે. તો સમગ્ર રાજ્યમાં વાતાવરણમાં પલટું છે. આ તરફ ડાંગમાં પણ સાપુતારામાં પલટો જોવા મળ્યો, અને હવે ઉનામાં પણ વાદળછાયા વાતાવરણ. રજની પટેલ વધુ માહિતી સાથે જોડાયા છે. રજની, જે રીતે વાતાવરણ બદલાયું છે ઉના વિસ્તારમાં, કેવું વાતાવરણ છે અને વરસાદ પડવાની શક્યતા કેટલી? ચોક્કસથી જણાવી દઉં કે ગઈકાલે રાત્રેથી જ આકાશની અંદર છે વાદળોનો જમાવડો થવો માંડ્યો હતો, અને આજે અત્યારમાં જો વાત કરવામાં આવે તો સમગ્ર આકાશમાં વાદળો છવાઈ ગયા છે. ક્યાંક ક્યાંક થોડી થોડી વારે છાંટા છે થઈ રહ્યા છે, અને આ વરસાદનું માવઠું જો થશે તો આંબા, કેસર કેરીને વ્યાપક નુકસાન થશે, તેમજ ઘઉંના પાકને, જીરુના પાકને પણ વ્યાપક નુકસાન થવાની સંભાવના દેખાઈ રહી છે. જીનુપુર. જી, આભાર માહિતી માટે. તો પાકને નુકસાન જવાની ભીતિ ખેડૂતોને સેવાઈ રહી છે.